મધ્યપ્રદેશમાં કપ સિરપ પીવાથી બાળકોના મોતની દુર્ઘટનાના તાર હવે ગુજરાત પહોંચ્યા છે. મધ્યપ્રદેશ ફૂડ એન્ડ ડ્રગ વિભાગની તપાસમાં ગુજરાતમાં બનેલી રિલાઇફ અને રેસ્પી ફ્રેશ ટીઆર નામની કપ સિરપમાં ખતરનાક કેમિકલ ડાયથિલિન ગ્લાયકોલનું પ્રમાણ નક્કી મર્યાદા કરતાં વધારે મળ્યું છે. આ માહિતીના આધારે હવે કેન્દ્રીય એજન્સીઓએ અમદાવાદ અને સુરેન્દ્રનગરની 2 ફાર્મા કંપનીમાં મોટા પાયે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. આ સમગ્ર મામલે કેન્દ્ર સરકારના પગલે હવે રાજ્ય સરકારે પણ કપ સિરપને લઈને એડવાઇઝરી જાહેર કરવાનો નિર્ણય લીધો છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. મધ્યપ્રદેશના છિંદવાડાના અને રાજસ્થાનના અનેક જિલ્લાઓમાં 16થી વધુ બાળકોના મૃત્યુ થયા બાદ કપ સિરપમાં રહેલા ઝેરી કેમિકલ ડાયથિલિન ગ્લાયકોલનો મામલો બહાર આવ્યો છે, જેના તાર હવે ગુજરાત સુધી પહોંચ્યા છે. મધ્યપ્રદેશ ફૂડ એન્ડ ડ્રગ વિભાગની તપાસમાં ગુજરાતમાં બનેલી રિલાઇફ અને રેસ્પી ફ્રેશ ટીઆર નામની કપ સિરપમાં ખતરનાક કેમિકલ ડાયથિલિન ગ્લાયકોલનું પ્રમાણ નક્કી મર્યાદા કરતાં વધુ મળ્યું છે. કેન્દ્રીય એજન્સીઓએ અમદાવાદ અને સુરેન્દ્રનગરની 2 ફાર્મા કંપનીઓમાં મોટા પાયે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. મધ્યપ્રદેશમાં સિરપ કાંડ બાદ ગુજરાત સરકાર એલર્ટ બની છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતમાં અંદાજિત 500 જેટલી કંપનીઓમાં કપ સિરપનું ઉત્પાદન કરવામાં આવે છે. એમાં તપાસનો આદેશ હવે સરકાર દ્વારા આપવામાં આવ્યો છે અને ભારત સરકારે જે એડવાઇઝરી જાહેર કરી છે એના આધારે ગુજરાત સરકાર પણ આગામી સમયમાં કપ સિરપને લઈને એડવાઇઝરી જાહેર કરી શકે છે. હવે આપણે સમજીએ કે કપ સિરપમાં મળતું ડીઈજી એટલે કે ડાયથિલિન ગ્લાયકોલ શું છે. તો ડીઈજી એક ઔદ્યોગિક સોલ્વન્ટ છે જેનો ઉપયોગ મુખ્યત્વે એન્ટીફ્રીઝ અને બ્રેક ફ્લુઇડ અને પેઇન્ટમાં થાય છે. જો આ કેમિકલ નિયત માત્રા કરતાં વધુ પ્રમાણમાં શરીરમાં પ્રવેશ કરે તો દર્દીનું મૃત્યુ થઈ શકે છે. કેટલીક ફાર્મા કંપની દ્વારા કપ સિરપ સસ્તામાં બનાવવા આ સોલ્વન્ટનો ઉપયોગ વધારે પ્રમાણમાં થાય છે. સરકારની ગાઈડલાઈન અનુસાર કપ સિરપમાં ડીઈજી એ મહત્તમ 0.1% હોવું જોઈએ. વાત કરીએ કેન્દ્ર સરકારની, તો નાના બાળકોને કપ સિરપ આપવા માટે કેન્દ્ર સરકાર દ્વારા એક એડવાઇઝરી બહાર પાડવામાં આવી હતી. 2 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને કફ અને શરદીની સિરપ આપવી જોઈએ નહીં. સામાન્ય રીતે 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે પણ કપ સિરપ ટાળવું જોઈએ. જો મોટા બાળકો માટે કપ સિરપ જરૂરી હોય તો તે હંમેશા ડૉક્ટરની સલાહથી જ આપવું જોઈએ. આનું કારણ એ છે કે દવાની માત્રા, સમય અને અન્ય દવાઓ સાથેનું મિશ્રણ બાળકો માટે સલામત હોવું જોઈએ. કેન્દ્ર સરકારની આ ગાઈડલાઈન સ્પષ્ટપણે જણાવે છે કે ડૉક્ટર્સની સલાહ વિના બાળકોને કપ સિરપ આપવું નહીં. ઉંમર અને અન્ય દવાઓ સાથે સુસંગતતાને ધ્યાનમાં લીધા વિના બાળકોને દવા આપવી ખતરનાક બની શકે છે. અને હવે બાળકોને કપ સિરપ આપતા પહેલાં શું ધ્યાને રાખવું જોઈએ? તો કેન્દ્ર સરકારની એડવાઇઝરી એના પર પ્રકાશ પાડતા કહે છે કે બાળકને થોડા સમય માટે જ દવા આપો. દવા આપતી વખતે બાળકની હેલ્થનું ઝીણવટપૂર્વક ઓબ્ઝર્વેશન કરો. એક સાથે ઘણી દવાઓ આપશો નહીં. બાળકોને પુષ્કળ હુંફાળું પાણી આપો, તરલ પદાર્થ આપો, તેમને નાશ આપો. સિરપ આપવાને બદલે ઘરેલું ઉપચાર અજમાવો. મોટાભાગના બાળકોની ઉધરસ અને શરદી જાતે જ દૂર થઈ જાય છે. કેન્દ્ર સરકાર દ્વારા બધા આરોગ્ય કેન્દ્રો અને ક્લિનિક્સને પ્રતિષ્ઠિત ફાર્માસ્યુટિકલ ગ્રેડ દવાઓ ખરીદવા આદેશ આપવામાં આવ્યો છે અને આ સલાહનો અમલ તમામ સરકારી મેડિકલ સ્ટોર્સ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, સામુદાયિક આરોગ્ય કેન્દ્રો, જિલ્લા હોસ્પિટલો અને તબીબી સંસ્થાઓમાં થવો જોઈએ. હવે એ પણ શક્ય છે કે ગુજરાત સરકાર કપ સિરપ માટે આવી એડવાઇઝરી બહાર લાવી શકે છે. 26 થી 28મી સપ્ટેમ્બર દરમિયાન છિંદવાડાના ડ્રગ વિભાગની ટીમ દ્વારા મેડિકલ અને હોસ્પિટલમાં તપાસ કરાઈ હતી અને આ સમયે કુલ 19 દવાના સેમ્પલ એકત્ર કરવામાં આવ્યા હતા અને તપાસ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા. પરંતુ તપાસમાં 4 કપ સિરપ નક્કી માપદંડમાં ફેલ થયા હતા અને આ સિરપથી કિડની ફેલ અને બ્રેઇન હેમરેજ જેવી સ્થિતિ પેદા થવાનું જોખમ રહે છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો. જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.